नमस्कार, आपनुं स्वागत छे अमारा खास कार्यक्रम हेल्थ शोमां। आजे हेल्थ शोमां आपणे एक एवा रोग विशे वात करवानी छे। दर्शक मित्रों, घणीवार एवुं थतुं होय छे के रोगनुं नाम मोटुं होय परंतु तेने आपणे सरळताथी अने सहजताथी लई लेता होय छे। घणीवार एवुं बनतुं होय छे के आपणे घणी बधी वार कोई गंभीरता नथी दाखवता, सहजता दाखवता होय छे अने ए मोटुं स्वरूप धारण करतुं होय छे। आजे पण आपणे कंईक एवा ज मुद्दा पर वात करवानी छे। तमने एवुं थतुं हशे के हुं आजे कया हेल्थ शोमां आ कया टॉपिक पर वात करवा जई रही छुं, तो आजनो खास टॉपिक छे डायाबिटीज। जी हां, डायाबिटीज। डायाबिटीज ने लईने घणा बधानी માન્યતાઓ હોય છે। હમણાં એવું હોય કે હું પણ અતિશયોક્તિ નહીં ગણાય કે ડાયાબિટીસ દરેક એક ઘરમાં એક પેશન્ટ એક દર્દી હોય છે, એટલે ઘણા લોકો તેને એટલી બધી ગંભીરતાથી નથી લેતા। પરંતુ અત્યારની જે વર્તમાન પરિસ્થિતિ છે, જે કોરોનાનો ભય સમગ્ર વિશ્વમાં ફેલાયો છે, તેને જોતા આપણે એ વાત તો ધ્યાનમાં રાખી છે કે અત્યાર સુધી જે ડાયાબિટિક પેશન્ટ છે તેમને સૌથી વધારે મુશ્કેલી પડી છે। એટલા માટે જ આજે આ હેલ્થ શો કરવો જરૂરી બની ગયો છે। આપણી સાથે જે બે એક્સપર્ટ છે, ડોક્ટર એક્સપર્ટ, તેમની પેનલ જોડાવાની છે, એટલે કે ડાયાબિટીસ શું છે, માન્યતાઓ ગેરમાન્યતાઓ શું છે, અત્યારના સમયમાં વર્તમાન સમયમાં શું પ્રોટેક્શન લેવા જોઈએ, કેવી તકેદારી રાખવી જોઈએ, ઇમ્યુનિટી જે ડેવલપ કરવાની વાત છે તો તેના માટે શું કરી શકાય, કઈ રીતે વધારી શકાય, એક્સરસાઇઝ શું હોઈ શકે, અને આ તમામ મુદ્દા પર આજે વિસ્તારથી ચર્ચા કરીશું। જો આપને પણ કોઈ સવાલો હોય, આપને પણ કોઈ મૂંઝવણ હોય, કોઈ સમસ્યા હોય, તો થોડી જ વારમાં અમે આ સ્ક્રીન પર એક નંબર પણ ફ્લેશ કરીશું। તે નંબર પર આપ ફોન કરી અને ડોક્ટર એક્સપર્ટની રાય પણ મેળવી શકો છો, તેમની સાથે વાતચીત કરી અને તમારી સમસ્યાનું સમાધાન પણ લાવી શકો છો। તો ચાલો આ કાર્યક્રમની શરૂઆત કરીએ। આપણી સાથે આ રોગ અંગે ચર્ચા કરવા માટે ગેસ્ટ પેનલમાં જે જોડાઈ ગયા છે ડાયાબિટીસ સ્પેશિયાલિસ્ટ બે એક્સપર્ટ છે, ડોક્ટર યશભાઈ પટેલ અને ડોક્ટર કુશભાઈ પટેલ, બંનેનું સ્વાગત યશભાઈ અને ડોક્ટર કુશભાઈ। યશભાઈ, શરૂઆત આપનાથી કરીએ છીએ। સૌથી પહેલા તો એક બેઝિક માહિતી, કારણ કે અત્યારે ટાઈમ એવો છે કે ઘણા લોકો ડાયાબિટીસને સમજી તો શક્યા છે પરંતુ તેના પ્રત્યેની જે ગંભીરતા છે તે નથી દાખવી શક્યા, એવું પણ કહી શકાય। અત્યારે સૌથી પહેલા તો એક બેઝિક મારે નોલેજ જોઈએ છે કે ડાયાબિટીસ રોગ છે શું। માન્યતાઓ ઘણાની એવી છે કે બહુ મીઠું ખાવાથી ડાયાબિટીસ થાય છે, વધારે ગળ્યું ન ખાવ તો ડાયાબિટીસ કંટ્રોલમાં પણ આવી જાય છે, આ રોગ નીકળી પણ જાય છે, પણ એક્ઝેક્ટલી શું છે આ ડાયાબિટીસ? એટલે મધુપ્રમેહ, અને થેન્ક યુ સંજીવનીબેન કે આ શો કન્ડક્ટ કરવા માટે, અને આપણા સમાજમાં જે ડાયાબિટીસનું આટલું બધું માત્રા એટલે કે પ્રિવેલન્સ છે, ત્યારે ને જ્યારે આપણી સામે આવા કોરોનાના મહાબીમારી આપણી સામે છે, ત્યારે આપણે આપણા જે મિત્રો છે ડાયાબિટીસવાળાને એને એડ્રેસ કરતા આ કાર્યક્રમમાં અમે જોડાયા અને આપે આમંત્રિત કર્યા એના માટે થેન્ક યુ। ખાસ ડાયાબિટીસ એટલે કે મધુપ્રમેહ, જેમાં રુધિરમાં સાકરની માત્રા વધઘટ થાય છે, ને આવું રુધિર માથાના વાળથી લઈ પગના તળિયા સુધી બધે સર્ક્યુલેટ થાય છે, એટલે પરિભ્રમણ થાય છે। મૂંઝવણ શું છે કે ડાયાબિટીસના કોઈ મેજર લક્ષણ નથી, ને એના લીધે ડાયાબિટીસ જે છે કે એ પ્રિવેલન્ટ હોય અથવા તો આવે તો બી લાંબા સમય સુધી લોકોને ખબર પડતી નથી હોતી, અને એના લીધે જે એવા એના ડાયગ્નોસિસમાં એટલે કે નિદાનમાં લાંબો સમય લાગી જાય છે। યુઝ્યુઅલી અત્યારે જોવા જોઈએ કે જેટલા લોકોને સમાજમાં ખબર છે કે ડાયાબિટીસ છે, એના કરતાં બમણા લોકોને ખબર બી નથી કે એમના રુધિરમાં સાકરની માત્રામાં વધઘટ થયેલ એક્ઝેક્ટલી, અને એના ભાગરૂપે કે હાલમાં જ્યારે ડાયાબિટીસમાં શુગર વધઘટ થતી હોય એ સમયે ઇન્ફેક્શન થવાના બી ચાન્સીસ વધારે રહેતા હોય, ત્યારે જે યુઝ્યુઅલ ડાયાબિટીસના લક્ષણ છે કે વધારે પડતું પાણી પીવું પડે, મોઢામાં સોસ લાગે, વજન ઘટે, કોઈનું અનયુઝ્યુઅલ વજન વધે, રાતના ઊંઘમાંથી ઉઠીને પેશાબ કરવા જવું પડે, વારેઘડે પેશાબ જવું પડે, તો ત્યાં જોવા જશો તો બધા એને જે છે નવ ગણી કાઢે છે। કેમ કે ભાઈ ઘરે છું, વધારે પાણી પીવું છું, ટીવી જોઉં છું, બેઠો છું, વજન વધ્યું છે, ઘરકામ કરું છું તો વજન ઘટ્યું છે, એવા ઘણા કે તાવ આવે છે કે થોડી મામૂલી સીઝન ચેન્જ થાય છે કે આ બધા કે ડસ્ટિંગ કર્યું એટલે છીંક આવે છે, કે આ ઘણા લક્ષણો જે છે એક ઇન્ટરરિલેટેડ છે, એવા કોઈ સ્પેસિફિક લક્ષણ નથી કે ડાયાબિટીસનું નિદાન થઈ શકે, ને એના લીધે ઘણી વખત ડાયાબિટીસના નિદાનમાં મોડું થાય છે। ને આ સમયે ખાસ આપણે જે વાત કરવા માંગીએ છીએ કે રોગ પ્રતિકારક શક્તિ એ કોમ્પ્રોમાઇઝ થવાના લીધે આ આપણા મિત્રોને બીજા રોગો ઇવન કોરોના થવાની સંભાવના વધી જાય છે ચોક્કસ। ખાસ ડાયાબિટીસમાં વાત કરીએ તો કે આપણા જે સાકરના લીધે વધઘટ થવાના લીધે ખાલી શુગર વધઘટ નહીં પણ એની સાથે મગજ, આંખ, હૃદય, કિડની, પગની રુધિરવાહિની, ચેતાતંતુથી લઈ આપણી ઇમ્યુન સિસ્ટમ આ કોમ્પ્રોમાઇઝ થાય છે, અને એની આડઅસરોથી લઈ ડાયાબિટીસ ઉપરાંત બ્લડ પ્રેશર, ચરબી, હૃદયરોગ,
આ બધા બી એક હાથ જોડે હાથ મિલાઈને ચાલતા હોય છે. તો એનું કઈ રીતના બેલેન્સ રાખવું એ આપણા આ સમયગાળામાં ખાસ ઉપયોગી છે કે જ્યારે આપણે ઘરમાં એક લોકડાઉન જેવા સમયમાં અને સોશિયલ ડિસ્ટન્સિંગ રાખીને અને લિમિટેડ રિસોર્સિસ સાથે મેનેજ કરવું એ ખૂબ જરૂર થઈ જાય છે. ચોક્કસ. કુશભાઈ, આપને સવાલ કરું તે પહેલા એક વાત તો બંનેને જણાવી રહી કે જેવા આપણે અત્યારે કાર્યક્રમની શરૂઆત કરી કોલર્સ આવવાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ કોલર્સ મિત્રો એક 2-5 મિનિટમાં અમે તમારી સાથે જોડાશું, આ તમામ દિશામાં તમારો પણ સવાલના જવાબ આપીશું. કુશભાઈ, મારે તમારી પાસે આવવું છે. કોરોનાની મહામારી છેલ્લા ઘણા સમયથી આપણે વેઠી રહ્યા છે, તેવામાં પણ કોરોના એવા પેશન્ટને વધારે અટેક કરે છે જે લોકો પહેલાથી જ કોઈક રોગ સાથે બંધાયેલા હોય, પીડાયેલા હોય, અને ડાયાબિટીસ પેશન્ટની જો વાત કરવામાં આવે તો તે લોકોએ હવે એક્સરસાઇઝમાં શું ધ્યાન રાખવું જોઈએ, સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે એક્સરસાઇઝ કસરત કઈ રીતે કરવી જોઈએ? આ કોરોનાના આ સમયગાળાની મહામારીમાં એક્સરસાઇઝ કરતી વખતે આપણે શરૂઆતમાં પહેલેથી જ્યારથી કોરોના વાયરસની આ મહામારી શરૂ થઈ ત્યારથી આપણને મનમાં એક જ ડાયાબિટીસવાળા મિત્રોને ખાસ પ્રશ્ન એ થાય કે એક્સરસાઇઝ જનરલી પહેલાં બહાર વોકિંગ કરવા જતા કે દોડવા જતા કે આઉટડોર સ્પોર્ટ્સ રમીને એ લોકો એક્સરસાઇઝ કાં તો સ્વિમિંગ કરીને એક્સરસાઇઝ કરી શકતા હતા, પણ હવે લોકડાઉનના સમયમાં ઘરે રહીને કેવી રીતે એક્સરસાઇઝ કરી શકાય? તો આના ઘણા મલ્ટિપલ આપણે જે પ્રમાણે આપણું આપણને અનુકૂળતા હોય એ પ્રમાણે આપણે એક્સરસાઇઝ કરી શકીએ છીએ. આપણું પોતાનું કલ્ચર જોવા જઈએ તો આપણા ઋષિ મુનિએ વર્ષોથી ઘણા વર્ષોથી યોગ અને વ્યાયામનો રસ્તો ઘણા વર્ષોથી અને ઘણા સમયથી અને ઘણી વેરિએબિલિટી સાથે શોધેલો છે. આપણે ઓનલાઈન યોગ, અગર આપણે યોગ વિશે જાણતા ના હોઈએ તો ઓનલાઈન યોગ વિશે ઘણા વિડીયો હવે અવેલેબલ હોય છે, યુટ્યુબ પર અવેલેબલ હોય છે, એ પ્રમાણે યોગ કરી શકીએ. જો તમને યોગ અને વ્યાયામ અનુકૂળ ના આવતા હોય તો ઘરે તમે પોતે એરોબિક્સ એક્સરસાઇઝ કરી શકો છો. એરોબિક્સ એક્સરસાઇઝ માટે બી ઘણા સરસ યુટ્યુબ પર વિડીયોઝ અવેલેબલ હોય છે. તમે જે વર્કઆઉટ દિવસ દરમિયાન બહાર કરી શકતા હતા સ્પોર્ટ્સ કર રમીને કે ચાલવા દોડવા, તમે હવે પોતાના ઘર પર યુટ્યુબના વિડીયો સાથે જોઈને કરી શકો છો. એ ઘણું રસપ્રદ બી છે, હું પોતે એ વસ્તુને ફોલો કરું છું. આ ઉપરાંત જો તમે સાવ બેઝિક રીતે સમજવા જાઓ કે જો તમે બંગલોમાં કે ફ્લેટમાં એવી રીતે રહેતા હો તો તમારા પગ સામાન્યમાં સામાન્ય વસ્તુ સમજીએ તો તમારા પગથિયા, ઘરના પગથિયા વારેઘડીએ ચડ ઉતર કરીને બી તમે પોતાની એક્સરસાઇઝ અને જે વ્યાયામ કે તમારા જે કેલરીઝ દિવસની બર્ન થવી જોઈએ એ પ્રમાણે તમે એ વસ્તુ કરી શકો છો. અને એનો હું પોતે છેલ્લા 20 દિવસથી અનુભવ કરું છું અને હું આ દરેક વસ્તુ અલગ અલગ દિવસે અલગ અલગ રૂટીન પ્રમાણે કરીને ત્રણેય વસ્તુનું પોઝિટિવ ફાયદા લઈને આપણે એક્સરસાઇઝ સામાન્ય રીતે કરી શકીએ છીએ અને તમે આપણો ડાયાબિટીસ કંટ્રોલમાં રાખી શકીએ. ચોક્કસ. એટલે એવું કહી શકાય યશભાઈ કે એક્સરસાઇઝ કરવા માટે કોઈ જીમની જરૂર નથી, બહાર નીકળવાની જરૂર નથી, તમે જ્યાં છો ત્યાં પણ એક સ્ટ્રેચિંગની સાથે સાથે જે બોડી મૂવમેન્ટ છે એ સાથે પણ તમે એક્સરસાઇઝ અપનાવી શકો છો. આમાં હું કદાચ એક વધારાનું એ ઉમેરવા માંગીશ કે જેમ કુશભાઈએ કીધું આ આપણા માટે અવેલેબલ છે, એ સિવાય આપણા ઘરમાં જોવા જઈએ તો જે પ્રાચીન કાળથી થતું હતું કે ઝાપટ ઝુપટ છે કે કચરા પોતું છે કે વધારાની વાત કરીએ તો પહેલા વલણું કરતા હતા કે ઘંટી ચલાવતા હતા, આ અત્યારે બી આપણે દોરી ગ્રીલમાં ભરીને વલણું ફેરો કેમ નથી થતું, ઉપર હુકમાં ભરીને પાણી ખેંચો. સો ધીઝ આર ધ થિંગ્સ અવેલેબલ, કે આ બધી વસ્તુ આપણી જોડે છે. એ સિવાય જેમ ભાઈએ કીધું એમ યોગ જેને આવડતું હોય ને કરે એ બહુ સારામાં સારું છે, પણ જેને નથી આવડતું એટલીસ્ટ બેઝિક યોગ એ જ્યાં સુધી યોગ્ય ગુરુ જોડે ના શીખે ત્યાં સુધી બેઝિક યોગ આપણે વિડીયો જોઈને બી. ચોક્કસ. આ તમામ દિશામાં આપણે વાતચીત આગળ પણ વધારીશું, ઇમ્યુનિટી પાવર વધારે કરવા માટે શું કરી શકાય એ બધી જ વાતો કરીશું, પરંતુ પહેલા કોલર જોડાઈ ગયા છે. ગાંધીનગર સ્થિત છે આપણા પહેલા કોલર ઇન્દ્રવદનભાઈ પંડ્યા. હેલો. હા બેન, નમસ્તે. નમસ્તે, શું પૂછવા માંગો છો ભાઈ આપ? એક્ચ્યુઅલી પહેલા તો આપનો ખૂબ ખૂબ બદલ વીટીવી નો. હા, હવે બેન એક્ચ્યુઅલી છે ને મારા ફાધર રિટાયર્ડ છે, એમની ઉંમર 77 વર્ષ છે અને એમને ડાયાબિટીસ કન્ટિન્યુઅસ ડાયાબિટીસ છે 400. ઓકે. એમની ઓલરેડી દવા ચાલુ છે પણ અત્યારે સિવિલ હોસ્પિટલમાં જઈ નથી શકતા દવા લેવા માટે ડરના કારણે. બીજું કે ડેલી વોકિંગ કરતા હતા 1 કિલોમીટર અહીંયાથી ઘરની બાજુબાજુમાં, પણ અત્યારે અમે એક રૂમ રસોડામાં રહીએ છીએ તો એ બહાર નથી નીકળી શકતા. હવે એક્ચ્યુઅલી એમને એ કન્ફ્યુઝન રહ્યા કરે છે કે હવે શું કરવું,
દવા મળતી નથી, તો વન ટાઈમ દવા લઈ રહ્યા છે, સેકન્ડ ટાઈમની દવા એ નથી યુઝ કરે, કારણ કે બચાવ કરે છે થોડીક દવાનો. તો એના માટે ડોક્ટર સાહેબને પૂછવા માટું કે શું કરવું જોઈએ એમ. ઠીક છે ડોક્ટર યશ. ઇન્દ્રવદનભાઈ થેન્ક યુ, અને આ મૂંઝવણ તમે સમગ્ર ઇન્ડિયાની અને સમગ્ર વર્લ્ડની સામે મૂકી રહ્યા છો. ને અમે અત્યારે બી જોઈએ તો જે નોર્મલ કંટ્રોલમાં હોય કે લક્ષણ ના હોય એના લીધે આપણે ઘણી વખતે માપવામાં મોડું કરીએ છીએ. 400 શુગર કંઈ એક જ દાડામાં નથી આવતી. જે આવે છે કે આપણે જ્યારે માપીએ છીએ ત્યારે ખબર પડી આ 400 થઈ ગયું. સો મારા માટે ખાસ તમારા માટે આ એક જાણવા જેવું છે કે આ લોકડાઉનના સમયમાં આપણી જોડે ટાઈમ છે ત્યારે રેગ્યુલર માપવું અને એની આદત એવી રીતના પાડવી કે જે ભવિષ્ય માટે બી એટલું હિતકારક થઈ જાય. બીજું ખાસ જરૂરી છે કે જે તમે વાત કરો છો કે કોરોનામાં અને આ સમયગાળામાં મોટી ઉંમરના લોકોને ઇન્ફેક્શન થવાની શક્યતા વધે છે ને જ્યારે શુગર કંટ્રોલમાં ના હોય ત્યારે તો વધારે. તો આ સમયમાં જે તમે કરી રહ્યા છો ખૂબ જ યોગ્ય છે કે બને ત્યાં સુધી ઇન્ફેક્શન પ્રોન અથવા જ્યાં ઇન્ફેક્શન થવાની શક્યતા વધારે હોય એવી જગ્યાએ નથી જઈ રહ્યા. પણ સામે જ્યારે આવી શુગર વધારે રહેતી હોય ત્યારે આપણે શું કરવું જોઈએ? તો પહેલી વસ્તુ છે કે જે ડૉક્ટરે સલાહ આપી છે એ પ્રમાણે એ રીતના દવા ચાલુ રાખવી અને ખોરાક અને કસરતની જે આપણને સલાહ આપવામાં આવી છે એનું નિયમિત પાલન કરીએ. આપે જેમ જણાવ્યું એમ આપણા સમાજમાં ઘણા લોકો જોડે ઘરમાં લિમિટેડ રિસોર્સિસ હોય છે ખાવાના અને કસરતના. ત્યારે જેમ કુશભાઈએ જણાવ્યું ને આગળ આપણે વાત થઈ એમ કસરત જે આપણી રોજિંદા જિંદગીમાં ત્યાં બેઠા બેઠા થઈ શકે એવા રસ્તા આપણે કાઢી શકીએ એવા છે, અને એ વિચારીને કરીશું તો એ લાંબા ગાળા માટે ફાયદો થશે. સામે વસ્તુ છે કે ગવર્મેન્ટના આશયથી અને જે સોશિયલ એક્ટિવિટીથી લઈ ઘણા લોકો પોતાની જાતને રિસ્ક મૂકીને બી સેવા આપે છે, એમાં દવાની દુકાનોથી લઈ અને જે છે કે ડૉક્ટર સેવાથી લઈ આ બધું ચાલુ છે. હા, અને એના ભાગરૂપે તમારી આ જ દવાઓ તમે યોગ્ય રીતના ચાલુ રાખીને જરૂર પડે ત્યાં જઈને યોગ્ય પ્રિકોશન સાથે કે જેથી તમને બી ઇન્ફેક્શન ના લાગે એ રીતના તમે આ દવા લઈ શકો અને ચાલુ રાખી શકો. પણ એક જ શરત છે, રેગ્યુલર માપતા રહેવું અને જો વધારે હોય તો યોગ્ય જે નજીકની ડૉક્ટર સેવા અવેલેબલ હોય એની જોડે યોગ્ય સમયે વધારે ભીડ ન હોય એ રીતના તમારી જાતને સ્કેડ્યુલ કરીને એટલે એ સમયે તમારો સમય ગોઠવીને તમે ત્યાં જઈને બી સલાહ લઈ શકો. બિલકુલ, એટલે એવું કહી શકાય કે મેડિકલ સ્ટોર્સ પણ ખુલ્લા છે, દવાઓ પણ અવેલેબલ છે માર્કેટમાં, એટલે તમારે દવાઓ પર કટ ઓફ કરવાની કંઈ જરૂર નથી. જે દવા તમને પ્રિસ્ક્રિપ્શનમાં અને ડોક્ટરે કહી છે એ પ્રમાણે તમે ડોક્ટરની સલાહ મુજબ. ડોક્ટર કુશ, અન્ય એક આપણી સાથે કોલર જોડાયેલા છે, અતુલભાઈ છે અમરેલીથી, તેમને સાંભળીએ. હેલો મેડમ, નમસ્તે. નમસ્તે અતુલભાઈ, શું પૂછવા માંગો છો? મારો સવાલ મેડમ એક જ છે કે આપણે જે ડાયાબિટીસના દર્દી હોય એને કેટલા ઉંમરમાં એને સંક્રમણ વધારે લાગે, શક્યતા કેટલી અસ્થમાના દર્દી ડાયાબિટીસના દર્દીઓને? અચ્છા, એમને આ કોરોનાને લગતો એક સવાલ છે કે સંક્રમણ કયા પેશન્ટને વધારે લાગે. અત્યારે આપણે જે પ્રમાણે ઓલ ઓવર ધ વર્લ્ડ નંબર્સ અને ડેટા જોઈએ છીએ એ પ્રમાણે સામાન્ય પોપ્યુલેશન કરતાં ડાયાબિટીસવાળા દર્દીઓની શક્યતા અથવા ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ્ડ કહીએ એવા દર્દીઓને થવાની શક્યતા ઘણી વધારે રહે છે. એમાં બી ખાસ કરીને જે ડાયાબિટીસના દર્દીઓ એમાં 60 વર્ષથી ઉંમરવાળા વ્યક્તિઓ કે જેમની રોગપ્રતિકારક શક્તિમાં અથવા એક્સ્ટ્રીમ્સ ઓફ એજ કહેવાય કે જેની ઉંમર ડાયાબિટીસવાળા દર્દીઓ જેમની ઉંમર 60 વર્ષથી વધારે હોય અથવા તો જે ટાઈપ 1 ડાયાબિટીસના દર્દીઓ હોય છે જેમને રોજ ઇન્સ્યુલિન લેવું પડે છે એવા ડાયાબિટીસવાળા દર્દીઓ ડાયાબિટીસના કારણે રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય છે. આ ઉપરાંત ઉંમરના એક્સ્ટ્રીમ્સ ઓફ એજના કારણે બી એમની રોગપ્રતિકારક શક્તિ યંગ એડલ્ટ વ્યક્તિઓ જેટલી સંપૂર્ણપણે 100% હોતી નથી, જેથી રોગપ્રતિકારક શક્તિ એમની ઓછી હોય છે. આ ઉપરાંત જે સગર્ભાવસ્થાવાળી સ્ત્રીઓ હોય છે જે ડાયાબિટીસના રોગથી પીડાતા હોય છે એ ત્રણ ડાયાબિટીસવાળા દર્દીઓની કેટેગરીમાં જનરલી કોરોના વાયરસ થવાનું ઇન્ફેક્શન વધારે રહેતું જોવા મળે છે. ઠીક છે ડોક્ટર યશ, અન્ય એક કોલર સાથે વાત કરીએ, વડોદરાથી જયમીનભાઈ છે. હલો. હલો. હા જયમીનભાઈ જણાવો. હા મેડમ, મારે એ પૂછવું હતું કે આ પ્રિકોશન્સની અંદર આપણે સેનિટાઈઝર, ખાલી હેન્ડ સેનિટાઈઝર યુઝ કરીએ
તો એ ઇનફ છે આપણા માટે? જમીનભાઈ, આ બહુ સારી વાત કરી, અને એ જ વસ્તુ જે છે કે આપણે આપણી જાતને કોરોનાના ઇન્ફેક્શનથી કઈ રીતના બચાવી શકીએ, અથવા તો બીજું એમાં જ આગળનું વસ્તુ આવે છે કે કોરોનાના વાયરલ લોડ આપણા ઉપર અફેક્ટ ઓછો કરે એના માટે શું કરવું. તો એક જે છે આપણા ગવર્મેન્ટ દ્વારાથી લઈએ આપણા ઘણા અત્યારે અવેરનેસમાં જેમ કહીએ છીએ કે પહેલી વસ્તુ છે કે આપણા હાથ બને એટલે બીજી જગ્યાએ અડે એને સાચવીએ, અને અડ્યા પછી વહેલામ વહેલું એને સેનિટાઈઝ કરીએ, અથવા તો સેનિટાઈઝર ના હોય તો સાદું આપણું સાબુનું ફીણ કરેલા પાણીથી 20 સેકન્ડ બરાબર ધોઈએ. એ સિવાય એનાથી બી વધારે જરૂરી છે કે આપણો જ હાથ એ આપણા સરફેસીસ, મોઢું છે, નાક છે, આંખ છે, કે આ બધે અડતા સાચવીએ. કઈ રીતના કરી શકાય? કારણ કે આપણે બોલતા હોઈએ તો મને આદત છે કે હું ચશ્મા સરખા કરું કે આ કરું, તો એના માટે ખાસ એક રૂટીનલી કામ કરતા કરતા બી એક આઈડિયા કાઢું છું. હું તમને અત્યારે જ સામે દેખાડું છું કે આ જે છે એક અમે આવી રીતના પટ્ટી રોમન લેટર 2 કરેલો છે, કે જે બે પટ્ટી સીધી અને ઉપર અને નીચે બે પટ્ટી કરેલી છે, જેના લીધે હું આમ વાળું ત્યાંથી વધારે આગળ નહીં જાય અને મને ખબર પડશે કે હા મારે અડવાનું નથી. સો આવા ઘણા બી આપણે રસ્તા, જરૂરી નથી કે મેડિકલી, કેન બી સાયન્ટિફિકલી, કેન બી ફિઝિયોલોજીકલી, ફિઝિક્સ બેઝ ઉપર, કેમિકલ બેઝ ઉપર કરી શકીએ. એ સિવાય બને ત્યાં સુધી જેને બી ખાંસી અથવા તો ઉધરસ આવતી હોય એ હંમેશા માસ્ક પહેરે તો બીજાને ઇન્ફેક્શન ના થાય, આપણે બીજાની સેવા કરીએ છીએ. અને બને ત્યાં સુધી આપણે બી માસ્ક પહેરીને બહાર નીકળીએ, જેમ તો આપણાને થવાથી લઈ આપણાથી કોઈને થવાની શક્યતા ઓછી રહે. બિલકુલ, લાંબા ગાળે આપણે જેટલું સાચવીશું, મેન્ટેન કરીશું, એટલું વધારે આપણા માટે, ઇવન એના કોરોનાના પ્રસરણ માટેથી લઈ આપણી કોમ્યુનિટી માટે હિતાવહ રહેશે. બિલકુલ, આ ચર્ચા આગળ વધારવી છે અને આપને એ પણ જણાવી દઈએ કે આજનો જે આ હેલ્થ શો છે, સ્વાસ્થ્ય હોસ્પિટલ અને બીએમએસ ફાઉન્ડેશનના સહયોગથી આજનો આ હેલ્થ શો ખૂબ સુંદર રીતે આગળ વધી રહ્યો છે. ઘણા બધા કોલર્સ પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે, તેમની ક્વેરી પણ આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે ઘણા બધા એવા સવાલો છે, તે સવાલોના પણ જવાબ આ ડોક્ટર્સ પાસેથી મેળવીશું. હાલ એક બ્રેક. સહયોગથી આજનો આ હેલ્થ શો આગળ વધારીએ. ડોક્ટર યશ અને ડોક્ટર કુશ આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. ડોક્ટર યશ, આપના તરફથી જાણવા એ માંગીશું કે ઇમ્યુનિટી પાવર જો વધારવો હોય, ઇમ્યુનિટી ડેવલપ કરવી હોય તો તેના માટે શું કરી શકાય, એ તમામ દિશામાં તો આપણે ફોકસ કરવાના છે. પહેલા એક કોલર જોડાઈ ગયા છે, ભરૂચથી ઉસ્માનભાઈ, તેમને પણ સાંભળી લઈએ. હેલો. હેલો, નમસ્કાર. નમસ્કાર ઉસ્માનભાઈ, જણાવો સવાલ આપનો. આપના ડોક્ટરની પેનલને પણ મારો નમસ્કાર. મારો પ્રશ્ન એ છે કે હું પોતે એક ડાયાબિટીસનો પેશન્ટ છું. હાલમાં મારું ડાયાબિટીસ છે ને તો નોર્મલ રહે છે, 160-170 ની આસપાસ. છતાં પણ હું પ્રિકોશન લઉં છું કે બહાર નહીં નીકળવું, લોકડાઉન નું ખરેખર ઉલ્લંઘન ન કરવું જોઈએ એ હું કરું છું, અને હું મારી રીતના બહુ પ્રિપેર રહું છું. પણ આ એક મહામારી છે, વૈશ્વિક મહામારી, ઘણું દુઃખ થાય છે, દુનિયા દુઃખી છે, આપણો દેશ વધારે દુઃખી છે. એના માટે તમારો સવાલ જણાવો ઉસ્માનભાઈ, તમારો. હા જી, સમય આપણે ઓછો છે, સવાલ જણાવો, પૂછવા શું માંગો, તકલીફ શું છે? મારો સવાલ એ છે કે હું ડાયાબિટીસ નો પેશન્ટ છું, તો મારે એના લીધે મારે કયા પ્રિકોશન લેવા જોઈએ? ઠીક છે ઉસ્માનભાઈ, થેન્ક યુ કે તમે બહાર નથી નીકળતા, અને જે રીતના વાત કરો છો કે આ સમયમાં ડાયાબિટીસ વાળા આપણે સૌ મિત્રોએ આપણા રોગ પ્રતિકારક શક્તિ જળવાઈ રહે અને આપણાને ઇન્ફેક્શન ના થાય એટલા માટે આપણી સાકર કંટ્રોલમાં રાખવી એટલી જ જરૂરી છે. એ જ કંટ્રોલમાં રાખવા માટે પહેલાં હવે ખોરાક, કસરત, દોડભાગ, ટેન્શન, વજન ને વ્યસન એ એટલું જ જરૂરી છે. ખોરાકની વાત કરીએ તો એ પહેલાં જ્યારે શુગર વધઘટ બે બાજુની આપણા ડાયાબિટીસમાં ચિંતા હોય છે, તો વધારે માટે જેમ આગળ વાત કરી આપણે એને રેગ્યુલર માપીએ અને જે છૂટથી લઈ શકાય એવા ખોરાકથી આપણું દિવનચર્યા ચલાવીએ, જેમ કે લીલા શાકભાજી છે, ફ્રૂટ છે, એ સાચવીને ખાઈએ અને રેગ્યુલર માપતા રહીએ, કસરત રેગ્યુલર કરતા રહીએ. રેગ્યુલર સવારે ઉઠવાથી લઈ સાંજે સુવાના ટાઈમિંગ આપણે જાળવીએ, એટલે આપણી રોજની સી જાળવીએ, સારું મેડિટેશન કરીએ, સારી કસરત કરીએ, રોજની સી ઘરના કામમાં મદદ કરીએ, એ રીતના આપણી ફિઝિકલ એક્ટિવિટી વધારીએ. અને જે ખાસ આ માટે આશીર્વાદરૂપ થયું છે એ છે કે બીડી, સિગરેટ, તમાકુ, શરાબ આનાથી આપણાને દૂર રહેવાનો એક સમય મળ્યો છે,
તો એ ફાયદો લઈએ ને એનાથી દૂર થઈએ, એ એટલું જ જરૂરી છે. ચોક્કસ. સામે વજન ઘટાડીશું એટલું આપણી રોગ પ્રતિકારક શક્તિ વધવાના ચાન્સીસ વધારે છે. અને દોડભાગ ટેન્શન આ સમયમાં તો કરે કંઈ છૂટકો જ નથી, તો જેટલું આપણે મેડિટેશનથી, સારા વિચારોથી, સારા ખોરાકથી અને સારી કસરતથી આપણા શરીરને સ્વસ્થ રાખીશું એટલું વધારે સારું છે, કે જેનાથી મન બી સ્વસ્થ રહેશે. બિલકુલ. ચિરાગભાઈ જોડાઈ ગયા છે ભાવનગરથી. ડોક્ટર કુશ, એમની પાસેથી આપણે સમજીએ શું કહેવું છે એમનું. હેલો. હા નમસ્તે મેડમ. નમસ્તે ચિરાગભાઈ. હા, મારી ઉંમર 69 વર્ષ છે અને હું છેલ્લા 15 વર્ષથી ડાયાબિટીક છું. હવે 2 વર્ષ પહેલા મેં ઓર્કિડેક્ટોમી કરાવ્યું છે પ્રોસ્ટેટ કેન્સરની સારવારના ભાગરૂપે. હવે એટલે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ તો છું જ, એટલે હવે તકલીફ એ છે કે ઓર્કિડેક્ટોમી કરાવ્યા પછી ડાયાબિટીસ મારે બહુ વધી ગયું, એટલે સાહેબે મને એમ કીધું કે ઇન્સ્યુલિન સેન્સિટિવિટી તમારી રહી નથી. હવે સાહેબ મારે, હું એમ નામ ઇન્સ્યુલિન 40 યુનિટ લઈ લઉં તો મને અસર નથી કરતું, મારે જોડે મેટફોર્મિન અને ડીમીપીરાઇડ લેવી. તો સાહેબ મારા 2 વર્ષ થી ઇન્સ્યુલિન ઉપરથી હું બેક થઈ શકું, આ સેન્સિટિવિટી વધે કઈ રીતે? અને બીજું સાહેબ, ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ છું અને હું કોઈ દવાઓ B12 કે વિટામિન ડી લઈ નથી શકતો, ઇમ્યુનિટી બુસ્ટ અપ નથી કરી શકતો કારણ કે ટેસ્ટોસ્ટેરોન વધે, એટલે મારા 2 સવાલનો પ્લીઝ મને જવાબ આપજો, ગાઈડ કરશો. ઓકે ડોક્ટર કુશ. હા બિલકુલ ચિરાગભાઈ, આભાર. ડોક્ટર કુશ, આ જે ચિરાગભાઈનો સવાલ છે તેમની સાથે સાથે એ પણ સવાલ આપણે જોડી લઈએ કે આમને પણ એક જ તકલીફ હતી, ઇમ્યુનિટી ડેવલપ કરવા માટે બીજું શું શું કરી શકાય અને આવી પરિસ્થિતિમાં હોય ત્યારે શું બીજો ઓપ્શન હોઈ શકે? ઇમ્યુનિટી કેવી રીતે ડેવલપ કરી શકાય એના હું થોડા ઘણા રસ્તા સૂચવીશ. બાકી આ પ્રશ્ન એમનો જે ઇન્સ્યુલિન અને દવાઓ પર છે, એ ખાસ કરીને ડોક્ટર યશ પટેલ જે ડાયાબિટીસના સ્પેશિયાલિસ્ટ છે એ આપે વધારે યોગ્ય રહેશે. ઇમ્યુનિટી કેવી રીતે ડેવલપ કરી શકાય આ સમયગાળામાં, તો એમાં ઘણા બધા અત્યારે આપણા વેલ ટેસ્ટેડ ઉપાયો છે, જેમ કે નિયમિત ખોરાક લેવો, નિયમિત કસરત કરવી, નિયમિત ઊંઘ અને સ્ટ્રેસથી દૂર રહેવું. આ ઉપરાંત ખોરાકમાં ખાસ અમુક વસ્તુઓ જેવી કે આપણે કહેવાય કે આદુ જેમાં વધારે હોય, હળદર વધારે, આ ઉપરાંત વિટામિન સી વાળા ફળો જેમાં સાઇટ્રસ વધારે હોય, વિટામિન એ જે પદાર્થોમાંથી વધારે મળે, બીટા કેરોટીન કહી શકીએ, બ્રોકોલી છે, ગાજર છે, ઓવરઓલ બધા જ લીલા શાકભાજી અને ફળ ફળાદી વધારે લેવા, જેથી કરીને ઇમ્યુનિટી બુસ્ટઅપ થઈ શકે. ઓકે ઓકે ડન. સારો કંટ્રોલ એ સૌથી વધારે રોગ પ્રતિકારક શક્તિ આપી શકે એવું છે. જ્યાં સુધી આ ઇન્ફેક્શન ને આપણે આપણા ઘર ભેગું ના કરવું હોય ત્યાં સુધી જે નોર્મલ આપણો કંટ્રોલ રાખીને પ્રિકોશન્સ રાખીએ એટલું વધારે સારું છે, જે હું વારે ઘડીએ કહું છું. બિલકુલ. ને એમાં જેમ ભાઈએ વાત કરી એમ કે જે તમારી જરૂરિયાત છે એમાં તમે વધઘટ ના કરશો, તમારા કન્સલ્ટન્ટ જોઈને એને યોગ્ય કરે એ વધારે જરૂરી છે. ને જેમ તમે ઓર્કિડેક્ટોમી વાત કરી, એ સિવાય લીવર ટ્રાન્સપ્લાન્ટ, કિડની ટ્રાન્સપ્લાન્ટ, હાર્ટ ટ્રાન્સપ્લાન્ટથી લઈ ઘણા આપણા મિત્રો છે કે જે સ્ટીરોઇડ ઉપર છે, પ્રેગ્નન્સી ધરાવતા હોય કે આ એક્સ્ટ્રીમ્સ ઓફ એજ, આ બધા જ એટલા જ સસેપ્ટેબલ છે, રોગ પ્રતિકારક શક્તિ એટલી કોમ્પ્રોમાઇઝ હોવાના કારણે આ લોકોએ તો ખાસ સાચવવાનું છે. સોશિયલ ડિસ્ટન્સિંગથી લઈ એનાથી ઉપર કે પોતાનું પ્રોટેક્શનથી લઈને સારો કંટ્રોલ, અમે પ્રેગ્નન્સી બી ડાયાબિટીસના મિત્રોમાં જોઈએ છે અને પ્રેગ્નન્સી વખતે બી ડાયાબિટીસ જોઈએ છે, તો એ વખતે બાળક અને મધરની જાન બંને એટલા માટે જ એટલી જરૂરી બની જાય છે. તો સારો કંટ્રોલ અને આ જેટલું આપણે સાચવીશું એટલું વધારે સારું બનશે. બિલકુલ. એટલે એક પોઝિટિવ સાઈડ ડોક્ટર યશ એ પણ કહી શકાય કે લોકડાઉનના સમયને ઘણા લોકો જે અભિશાપ રૂપે જોઈ રહ્યા છે એ ખરેખર આ જે દર્દીઓ છે તે પોતાની કેર કરી શકે, પોતાના માટે સમય કાઢી અને એ જે એક આખું રેગ્યુલર લાઇફસ્ટાઈલ છે તેને મેન્ટેન કરી શકે, એવું કહી શકાય કે તેમના માટે તો આ સમય પણ એક આશીર્વાદ રૂપ જ છે. આ ચર્ચા આગળ વધારીશું, ઘણા બધા મુદ્દાઓ હજી ચર્ચવાના બાકી છે. કોલર્સ પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે, તેમના પણ સવાલ મેળવીશું, જવાબ ડોક્ટર પાસેથી લઈશું. હાલ રોકાઈએ છીએ એક બ્રેક માટે, આપ ક્યાંય ના જશો. વેલકમ બેક. સ્વાસ્થ્ય હોસ્પિટલ અને BMS ફાઉન્ડેશનના સહયોગથી આજનો આ હેલ્થ શો આગળ વધારે. ડોક્ટર કુશ, સમય અત્યારે ટફ ચાલી રહ્યો છે, કપરો ચાલી રહ્યો છે, પરંતુ ડાયાબિટીસ જે પેશન્ટ છે તેમને એવું નથી કે અત્યારે જે આ સમય ચાલી રહ્યો છે અથવા વર્તમાન પરિસ્થિતિમાં જ સંભાળવાની સાચવવાની જરૂર છે, તેઓને કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન ના લાગે, અત્યારે કોરોના સિવાયનું પણ કોઈ પણ પ્રકારની તકલીફ કે મુશ્કેલી ન પડે, તેના માટેની તકેદારીની જો વાત કરવામાં આવે તો એ શું શું કેર કરવી જોઈએ એ પેશન્ટે?
ડાયાબિટીસ વાળા દર્દીઓને જનરલી ડોક્ટરની સલાહ મુજબની જે પ્રમાણે એમને દવા કે ઇન્સ્યુલિન ચાલુ હોય એ યોગ્ય માત્રામાં ચાલુ રાખે એ હિતાવહ છે. આ ઉપરાંત નિયમિત, જેમ આગળ ડોક્ટર યશ પટેલ સાહેબે સમજાવ્યું એ પ્રમાણે, નિયમિત કસરત અને નિયમિત ખોરાક, એ આ બે વસ્તુઓ નિયમિત તમારી ઇન્સ્યુલિન અથવા તો કે દવા જે ચાલુ છે એ પ્રમાણે ચાલુ રહે તે ખૂબ જરૂરી છે. આ ઉપરાંત લોકડાઉનના સમયમાં આપણે ઘરે ને ઘરે લોકડાઉન થઈને રહીએ છીએ, જેથી કરીને બેઠાળું જીવન ના થઈ જાય અને તમે કોઈ બી કસરત વગર ઘરે તમારા વજનમાં વધારો ના થાય, એ બધી વસ્તુઓ ખાસ ધ્યાન રાખવી જરૂરી છે. આ ચાર વસ્તુઓ ઉપરાંત એક ખાસ વસ્તુ છે કે જે આગળ જે ડૉક્ટર યશ પટેલ સાહેબે સમજાવ્યું એ પ્રમાણે કુટેવો કે વ્યસનની જે વાત કરીએ, એ વ્યસન અને આ લોકડાઉનના સમયને આપણે અભિશાપ ગણીએ કે આશીર્વાદ ગણીએ, પણ એ કુટેવો હવે જે સામાજિક, જે બહાર આપણને મોકળાશપણે મળી શકતી હતી એ બધી કુટેવો દૂર કરી શકવાનો બી આ સારામાં સારો સમય છે. જેથી કરીને હવે આ બધું જ જો કંટ્રોલમાં રહેશે, નિયમિત પ્રમાણે જો યોગ્ય આહાર, ખોરાક, કસરત અને દવા નિયમિત પ્રમાણે લેવામાં આવશે તો જનરલી ઇન્ફેક્શન થવાના ચાન્સીસ ઓછા હોય છે. જેથી કરીને આપણે બીજા કોરોના અથવા કે કોઈ બી ડાયાબિટીસ ના કારણે બીજા નોર્મલ જે ઇન્ફેક્શન કે કોમ્પ્લિકેશન થવાની શક્યતાઓ ઘટાડી શકે. બિલકુલ ડોક્ટર યશ, આપ કઈ કહેવા માંગો છો? બહુ સરસ વાત કરી. એના માટે એવું છે કે આપણે યુઝ્યુઅલી કંઈ કામ કરવું હોય ને તો આપણે એમ કહેતા છીએ કે જ્યારે ટાઈમ મળશે ને ત્યારે કરીશ, કે તમાકુ છોડવું છે કે જ્યારે ઈચ્છા થશે ટાઈમ મળશે ત્યારે કરીશ, કે સારી કસરત કરવી છે કે જ્યારે ટાઈમ મળીશ ત્યારે કરીશ. કદાચ આ સમય છે આપણા માટે કે ટાઈમ મળ્યો છે ને આપણે કરી શકીએ. બિલકુલ. અને એવું છે કે અમે ડાયાબિટીસ કહીએ કે ખાલી એક જણનો નહીં પણ આખા ઘરનો એ સવાલ છે. અને જે લોકો આવું કહે છે કે જ્યારે ટાઈમ મળે ને કરીશ, કરે મળે ને ત્યારે કરીશ, ત્યારે ઘરના લોકો ખાસ ધ્યાન રાખો કે આ ટાઈમ જો એમણે યોગ્ય રીતના ઉપયોગ નથી કર્યો તો તમારે સોટી મારીને બી એમની જોડે આ કામ કરાવવાનું છે. ઠીક છે. મોરબી થી એક મનીષાબેન કરીને કોલર જોડાઈ ગયા છે. હેલો મનીષાબેન, જરા અવાજ ધીમો, ટીવી નો કરી દો, ફોન પર વાત કરો. હેલો. હા જણાવો, શું સવાલ છે આપનો? એ અત્યારે છે ને મને ડાયાબિટીસ છે તો દવામાં કંટ્રોલ રહેતું નથી તો શું કરવું એમ? અચ્છા, દવાથી કંટ્રોલ નથી રહેતો ડાયાબિટીસ. મનીષાબેન, તમે જે વાત કરો છો કે આ સમયે તમારી સાકર વધેલી છે તો એ તમે રેગ્યુલર માપો અને સાથે સાથે કસરત અને ખોરાક, કારણ કે અત્યારે જો તમારી નજીક ડોક્ટર અવેલેબલ હોય તો એમનો સંપર્ક કરીને એમની યોગ્ય સલાહ લેવી જરૂરી છે, યોગ્ય સોશિયલ ડિસ્ટન્સિંગ અને સમય જાળવીને. સામે એ વસ્તુ છે કે તમે ઘરે બેઠા બેઠા બી શું કરી શકો તો રેગ્યુલર માપવાથી લઈ ઉપરાંત જે છૂટથી લઈ શકાય એવા ખોરાકો તમારા ગોઠવીને તમે ઓનલાઈન બી જોઈ શકો, અમારી એક બુક છે જે લખેલી છે જેમાં બી અમે છૂટથી ખાઈ શકાય એવા ખોરાકો લખેલા છે, જેમાં શાકભાજી, સલાડ, ફ્રૂટ આનો સમાવેશ થાય છે. એ સિવાય તમારી રોજિંદા જીવનની ફિઝિકલ એક્ટિવિટી વધારીને બી તમે એમાં જેટલું બેલેન્સ થઈ શકે એટલું ગોઠવો, એટલું વધારે સારું છે. બિલકુલ. સમયનો અભાવ છે, આપણે આ ચર્ચા અટકાવીશું. ડોક્ટર યશ અને ડોક્ટર કુશ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ સો મચ, આપ પેનલમાં જોડાયા અને આ તમામ દર્શક મિત્રોને માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું તે માટે. તો દર્શક મિત્રો, આખરે ડાયાબિટીસ હોય કે કોઈ પણ રોગ હોય, જે પ્રમાણે અત્યારે ડોક્ટર્સની ટીમ જણાવી રહી છે, એક તો યોગ્ય ખોરાક, રેગ્યુલર કસરત અને જે રેગ્યુલર જીવનશૈલી છે તેનો આ તમામ સમન્વય જો થાય અને આ સમન્વયને અનુરૂપ તમારી જીવન જીવવાની પદ્ધતિ બદલાય તો ડાયાબિટીસને, કોઈ પણ રોગને તમે તમારા શરીરથી, તમારા સ્વાસ્થ્યથી દૂર રાખી શકો છો અને સ્વસ્થ જીવન ગાળી શકો છો. હેલ્થ શોમાં આજે બસ આટલું જ. નમસ્કાર.